ઊંટ કહે આ સમામાં, વાંકા અંગવાળા ભૂંડા, ભૂતળમાં પક્ષીઓ ને પશુઓ અપાર છે. આ શબ્દો છે કવિ દલપતરામના. આ કાવ્યમાં કવિએ ઊંટના માધ્યમથી અન્યના દોષ જોનારા પણ પોતાના અવગુણો પ્રત્યે અજાણ રહેતા લોકો પર સચોટ કટાક્ષ કર્યો છે. આ કાવ્યમાં ઊંટ પોતાને સર્વશ્રેષ્ઠ માનીને જગતના અન્ય પ્રાણીઓ જેમ કે બગલો, પોપટ, કૂતરો વગેરેના શારીરિક દોષો ગણાવે છે. ઊંટને બીજાના અવયવોમાં વાંક દેખાય છે, પણ એ ભૂલી જાય છે કે તેના પોતાના આખા 18 અંગ વાંકા છે. આ કવિતાના અંતમાં ચતુર શિયાળ ઊંટને અરીસો બતાવે છે કે બીજાનું તો માત્ર એક જ અંગ વાંકું છે, જ્યારે તમારા તો બધા જ અંગોમાં ખામી છે. તો ચાલો કવિ દલપતરામની આ સુંદર, અત્યંત જાણીતી લોકપ્રિય રચનાને ગુજરાતી ગરવી સાહિત્ય ચેનલ ઉપર માણીએ. ઊંટ કહે આ સમામાં, વાંકા અંગવાળા ભૂંડા, ભૂતળમાં પક્ષીઓ ને પશુઓ અપાર છે. બગલાની ડોક વાંકી, પોપટની ચાંચ વાંકી, કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે. વારણની સૂંઢ વાંકી, વાઘના છે નખ વાંકા, ભેંસને તો શિર વાંકા, શિંગડાનો ભાર છે. સાંભળી શિયાળ બોલ્યું, દાખે દલપતરામ, અન્યનું તો એક વાંકું, આપના 18 છે. મિત્રો, આ કાવ્ય આપણને શીખવે છે કે આપણે બીજાના નાના નાના દોષો શોધવાને બદલે પહેલાં આત્મનિરીક્ષણ કરવું જોઈએ. જે માણસ પોતાના અવગુણો નથી જોઈ શકતો તેને બીજાની ભૂલો કાઢવાનો કોઈ અધિકાર નથી. શિયાળનો આ છેલ્લો ઉત્તર માત્ર ઊંટ માટે નહોતો, પણ આપણા સૌ માટે એક અરીસો છે. અન્યનું તો એક વાંકું, આપના 18 છે. આ પંક્તિ આપણને સમજાવે છે કે દુનિયાને સુધારતા પહેલાં આપણે આપણી જાત જોવી જોઈએ. જો દરેક વ્યક્તિ બીજાની નબળાઈઓ શોધવાનું છોડીને પોતાના 18 અંગ એટલે કે પોતાના દોષો સુધારવા લાગે તો આ સમાજમાં નિંદા આપોઆપ ઓછી થઈ જશે. દલપતરામની આ શૈલી આપણને હસતા હસતા ઘણું બધું જીવનનું પાથું સમજાવી જાય છે. આ પઠન આપને કેવું લાગ્યું તે જરૂર જણાવશો. ગુજરાતી ગરવી સાહિત્ય ચેનલનો આ એક વિનમ્ર પ્રયાસ છે કે આપણી માતૃભાષાનું આ અમૂલ્ય ઘરેણું, આપણું સાહિત્ય ડિજિટલ યુગમાં પણ જીવંત રહે અને ઘર ઘર સુધી પહોંચે. અમારો આ પ્રયાસ ત્યારે જ સફળ ગણાશે જ્યારે તમારા જેવા સાહિત્ય પ્રેમીઓનો સાથ મળતો રહેશે. ફરી મળીશું આવી જ એક અદ્ભુત રચના સાથે. ત્યાં સુધી ગુજરાતી ગરવી સાહિત્ય ચેનલ સાથે જોડાયેલા રહો.